હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સૂંઠની ગોળી। આ ગોળી ફક્ત 2 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે। આ ગોળી શરદી અને ખાંસીમાં રાહત આપે છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે મેં અહીંયા 15 ગ્રામ જેટલી દળેલી સૂંઠ લીધેલી છે અને તેની સાથે જ તેટલો જ ગોળ લીધેલો છે। હવે તેને એક ડીશમાં એડ કરી લઈશું। તો આપણે પહેલાં સૂંઠ એડ કરી લેવાની છે અને હવે ગોળ પણ એડ કરી લઈશું અને તેની સાથે જ અડધી ચમચી જેટલો અજમો જે મેં શેકેલો લીધેલો છે। તો હવે આ બધું જ મિશ્રણ છે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તમને એમ લાગે કે મિશ્રણ કોરું થઈ રહ્યું છે તો 1 ચમચી જેટલું ઘી પણ એડ કરી લેવાનું છે। તો મેં અહીંયા 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે। જો ગોળ ઢીલો હશે તો ઘી એડ કરવાની જરૂર નહીં પડે। તો હવે આ બધું જ મિશ્રણ છે તે સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે આ મિશ્રણમાંથી મીડિયમ સાઇઝની ગોળી બનાવી લઈશું। તો થોડું અમથું મિશ્રણ છે તે હથેળીમાં આપણે આ રીતે મૂકવાનું અને પછી હથેળીમાં ગોળ ગોળ ફેરવતા જવાનું, જેથી ગોળી છે તે સરસ ગોળ શેપની બનશે। તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતની ગોળી છે તે આપણે બનાવવાની છે। તો એક મીડિયમ સાઇઝની ગોળી બનીને રેડી થઈ ગઈ છે। આ ગોળીમાં ઘીનો વપરાશ તો આપણે ઓછો જ કરવાનો, પણ મિશ્રણ કોરું પડતું હોય તો થોડું એડ કરી શકાય છે। બધી જ ગોળી બનાવીને રેડી કરી લીધી છે। તો આ ગોળીને તમે સવાર સાંજ એક ગોળી ખાઈ શકો છો। શરદી અને ખાંસીમાં ખૂબ જ રાહત મળશે। અને હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો। ફરીથી એક નવા વિડીયો સાથે આપણે મળીશું। થેન્ક યુ ફોર વોચિંગ।